बहनों केम छो बधा मजामां ने। गुजराती घरेलू रसोई में तमारुं स्वागत छे। आज हूँ तमारी साथे सूरतनो फेमस कोल्ड कोकोनी रेसिपी शेर करवानी छूं। आ कोल्ड कोको जेवो बजारमां मळे एवो घरे बनावવો खूब सहेलो छे अने एवो टेस्टी बने छे। तो चालो बनावीए कोल्ड कोको। तो अहींया मैं 500 ग्राम अमूलનું गोल्ड दूध लीधुं छे। कोको पाउडर, कस्टर्ड पाउडर, कम्पाउंड व्हाइट चॉकलेट अने खांड लीधी छे। हवे एक कढ़ाई में दूध गरम करवा मूकीशुं। दूध ने धीमा तापे गरम थवा दईशुं। एक बाउल में थोड़ું ठंडू दूध लईशुं। स्लरी बनावा माटे 2 चमची कस्टर्ड पाउडर नाखीशुं। तमे कस्टर्ड पाउडर ना बदले कॉर्नफ्लोर पण लई शको छो। पछी 3 चमची कोको पाउडर एड करीशुं। अहींया मैं कैडबरी कंपनीनो कोको पाउडर लीधो छे। तमे कोई पण कंपनीनो कोको पाउडर लई शको छो। पछी बंने पाउडरने मिक्स करीने हलावता रहेवानुं, जेथी करीने गांठा ना रहे अने आपणी स्लरी क्रीमी थई जाय। आपणी स्लरी क्रीमी ना थाय त्यां सुधी सतत हलावता रहेवानुं। हवे आपणी स्लरी क्रीमी थई गई छे। हवे आपणुं दूध गरम थईने उकळवा માંડ્યું છે। તેને બરોબર હલાવી દઈશું। પછી તેમાં આપણે કોકો પાવડર અને કસ્ટર્ડ પાવડરની સ્લરી બનાવી હતી તે ગરમ દૂધમાં ધીમે ધીમે ઉમેરતા જઈશું। પછી તેને બરોબર હલાવી દેવાનું, જેથી કરીને બધું ગરમ દૂધમાં મિક્સ થઈ જાય અને નીચે ચોંટે નહીં। પછી તેમાં 2 ચમચી ખાંડ નાખીશું। તમે જેટલું ગળ્યું ખાતા હોય તેટલી ખાંડ લઈ શકો છો। હવે આ કોકોને 4 થી 5 મિનિટ સુધી ધીમા તાપે ઉકળવા દઈશું અને આપણો કોકો ઘટ થાય ત્યાં સુધી હલાવતા રહીશું। હવે કોકો ઘટ થઈ ગયો છે। પછી તેને એક બાઉલમાં ગરણીની મદદથી ગાળી લઈશું। જો કોઈ પણ ગાંઠા રહી ગયા હોય તો નીકળી જાય। પછી તેને અડધો કલાક માટે બહાર ઠંડુ પડવા દઈશું। ઠંડુ પડી ગયા પછી તેને 4 થી 5 કલાક સુધી ફ્રીજમાં ઠંડુ કરવા માટે મૂકીશું। 4 થી 5 કલાક બહાર કાઢીને જોયો તો આપણો કોકો ઠંડો થઈ ગયો છે અને ફ્રીજમાં મૂક્યા પછી ઘટ પણ થઈ ગયો છે। હવે કાચના ગ્લાસ લઈશું। એમાં આ કોલ્ડ કોકો રેડીશું। પછી કોકો ઉપર કમ્પાઉન્ડ વ્હાઇટ ચોકલેટની છેણથી ગાર્નિશ કરીશું। હવે આ સુરતી કોલ્ડ કોકો પીવા માટે રેડી થઈ ગયો છે। ઉનાળાની ગરમીમાં તમે મારી આ રીતથી કોલ્ડ કોકો ઘરે બનાવશો તો નાના બાળકોથી માંડીને મોટાઓને ખૂબ જ ભાવશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે। જો તમને આ કોલ્ડ કોકોની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। જય શ્રી કૃષ્ણ।